ઇન્ટિરિયર પોઈન્ટ. અત્યાર સુધી આપણે જે પોઈન્ટ્સ જોયા છે એ બધા પોઈન્ટ્સમાં સૌથી પહેલા આપણે એડ્રન્ટ પોઈન્ટ જોયું હતું, પછી આઇસોલેટેડ પોઈન્ટ, પછી લિમિટ પોઈન્ટ. આ 3 પ્રકારના પોઈન્ટ જોયા હતા. આ નવું આવે છે ઇન્ટિરિયર પોઈન્ટ. એમાંથી આઇસોલેટેડ પોઈન્ટ, એડ્રન્ટ પોઈન્ટ અને લિમિટ પોઈન્ટ, ઓલ ધીઝ આર રિલેટેડ ટુ ક્લોઝડ સેટ. And this point, interior point, it is related to open set. See, closed set અને open set એ બંનેનો કોન્સેપ્ટ મગજમાં ક્લિયર રાખજો, કન્ફ્યુઝન ન થવું જોઈએ. બરાબર છે? આ એટલા માટે હું કહું છું કે કારણ કે ક્લોઝડ સેટની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ઓપન બોલ આવે છે, ઓપન સેટમાં પણ ઓપન બોલ જ આવે છે. પણ બંનેમાં ડિફરન્સ શું રહે છે તો કે ક્લોઝડ સેટમાં દરેક રેડિયસ માટે ઓપન બોલ સાથે ઇન્ટરસેક્શન નોન એમ્પ્ટી થવું જોઈએ, જ્યારે ઓપન બોલમાં એટલીસ્ટ એક રેડિયસ એક્ઝિસ્ટ થવી જોઈએ. બરાબર છે? એટલે બંને વચ્ચે કન્ફ્યુઝન ના હોવું જોઈએ કોઈ પ્રકારનું. જ્યારે ઓપન સેટની વાત આવે ત્યારે એક જ રેડિયસ વાળો ઓપન બોલ મળી જાય તોય ચાલે, અને ક્લોઝડ સેટ આવે ત્યારે કોઈ પણ રેડિયસનો ઓપન બોલ લઈએ, ઇન્ટરસેક્શન નોન એમ્પ્ટી થવું જોઈએ. એટલે કન્ફ્યુઝન ન હોવું જોઈએ. ખાસ કરીને જ્યારે આપણે પોઈન્ટની વાત કરતા હોઈએ, લિમિટ પોઈન્ટ, એડ્રન્ટ પોઈન્ટ અને આઇસોલેટેડ પોઈન્ટ, એ બધામાં દરેક રેડિયસ આવશે. જ્યારે અહીંયા પાછું ઇન્ટિરિયર પોઈન્ટ આવે છે. ઇન્ટિરિયર પોઈન્ટ એ ઓપન બોલનો કોન્સેપ્ટ છે. ઓપન બોલનો કોન્સેપ્ટ હોય તો એક રેડિયસ સાથે કામ કરશે. બરાબર છે? ઓકે, તો એની ડેફિનેશન શું છે જોઈએ પહેલા. લેટ A be any subset of a matrix interior point of A if there exists a radius r greater than 0 such that A belongs to SRA subset of A. અહીંયા જે ડેફિનેશન આપવામાં આવેલી છે it looks like a open ball. આપણે ઓપન બોલમાં શું કરતા હોઈએ તો સોરી ઓપન સેટમાં શું કરીએ કે કોઈ પણ સેટ ઓપન છે કે નહીં ચેક કરવા માટે કરવાનું શું તો કે એની અંદરથી એક પોઈન્ટ લેવાનો, એ પોઈન્ટ અને એ સેટ બંનેની વચ્ચે ઓપન બોલ ફિટ થઈ જવો જોઈએ. સેમ સિચ્યુએશન અહીંયા છે. અહીંયા તમે જોઈ શકો છો A belongs to SRA subset or equals to A. બરાબર છે? A belongs to SRA subset or equals to A. તો પોઈન્ટ લીધો અને એ પોઈન્ટ અને સેટની વચ્ચે ઓપન બોલ ફિટ થઈ જાય છે. પણ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે એ હું તમને કહું. ઓપન સેટ જ્યારે આપણે કન્સિડર કરતા હોય ત્યારે આર્બિટરી પોઈન્ટ લેવાનું ને દરેક પોઈન્ટ માટે પોઈન્ટ અને સેટની વચ્ચે ઓપન બોલ ફિટ થવો જોઈએ. જ્યારે અહીંયા શું કહે છે તો કે કોઈ પણ એક પોઈન્ટ અને સેટની વચ્ચે જો બોલ ફિટ થતો હોય તો એ પોઈન્ટને ઓપન ઇન્ટિરિયર પોઈન્ટ કહેવાય. જો એવું થતું હોય તો એને ઇન્ટિરિયર પોઈન્ટ કહેવાશે. બરાબર છે? જ્યારે ઓપન સેટમાં શું થવું જોઈએ, કોઈ પણ પોઈન્ટ સેટનું કોઈ પણ પોઈન્ટ લ્યો એ પોઈન્ટ માટે આવી આ કન્ડિશન સાચી પડતી હોવી જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો ઇન્ટિરિયર પોઈન્ટની ડેફિનેશનમાં કેવું છે તો કોઈ પણ સેટ છે એ ઓપન સેટ ક્યારે કહેવાય તો કે એનો દરેક પોઈન્ટ એનું ઇન્ટિરિયર પોઈન્ટ હોય. એનું દરેક પોઈન્ટ એનું ઇન્ટિરિયર પોઈન્ટ હોય તો એને આપણે ઓપન સેટ કહી શકીએ. બરાબર છે? કારણ કે ઓપન સેટની ડેફિનેશનમાં જેવું આવે છે પોઈન્ટ અને સેટની વચ્ચે ઓપન બોલ ફિટ થવો જોઈએ. So this interior point, any point A belongs to A is said to be interior point if there exists open ball which fits between point and set. Okay. There is one more difference between limit point and interior point. એ બંને વચ્ચે બીજો એક ડિફરન્સ એ છે, લિમિટ પોઈન્ટ may be outside of this set but interior point is always from this set. અહીંયા જે ઇન્ટિરિયર પોઈન્ટ મળે છે એ ઇન્ટિરિયર પોઈન્ટ હંમેશા સેટમાંથી જ લેવાનો છે, કારણ કે આપણે લખેલું છે અ પોઈન્ટ A ઇન કેપિટલ A. એટલે એ સેટનો કોઈ પણ પોઈન્ટ ઇન્ટિરિયર પોઈન્ટ ક્યારે કહેવાય. જ્યારે લિમિટ પોઈન્ટમાં આપણે ખબર છે કે લિમિટ પોઈન્ટ સેટમાં અંદર એ હોય ને અંદર બહાર પણ હોઈ શકે છે. એ પોઈન્ટ આપણે X માંથી લેવાનો થાય છે. બરાબર છે? So these are the differences between limit point and interior point. Okay. Next is a remark. The set of all interior point of A is denoted by A interior or INT of A. બરાબર છે? એટલે કે એના જે ઇન્ટિરિયર પોઈન્ટ હોય એ બધા ઇન્ટિરિયર પોઈન્ટનો સેટ એ ઇન્ટિરિયરથી ડિનોટ કરવામાં આવે છે. ઓકે. તો એ ઇન્ટિરિયરની ડેફિનેશન શું થવી જોઈએ તો કે interior of A is equals to collect all x from A such that SRX is contained in A for some r greater than or equals to 0. એટલે કે કોઈક એવી રેડિયસ r ગ્રેટર ધેન 0 એક્ઝિસ્ટ થવી જોઈએ કે જેથી એ રેડિયસનો બોલ સેન્ટર એટ x આખો એની અંદર આવી જતો હોવો જોઈએ. જો એવું થાય તો એ સેટ એ બધા પોઈન્ટ્સ કલેક્ટ કરો તો એને ઇન્ટિરિયર પોઈન્ટ કહેવાય.
બરાબર છે. ઓકે, નેક્સ્ટ પ્રોપર્ટીઝ. બરાબર છે. ઇન્ટિરિયર પોઈન્ટની પ્રોપર્ટીઝ આપણે જોઈએ એ પહેલા એના એક્ઝામ્પલ્સ જોઈ લઈએ. ઇન્ટિરિયર પોઈન્ટની પ્રોપર્ટી ચેક કરતા પહેલા એક્ઝામ્પલ કે કયા પ્રકારના પોઈન્ટ એના ઇન્ટિરિયર પોઈન્ટ થઈ શકે છે. બરાબર છે. Okay. Consider real line R with usual metric as a metric space. And let us take A is equals to 1, 2, 9, 95. A is equals to a finite set 1, 2, 9 and 95. બરાબર છે. ઓકે, હવે આપણે A interior શોધવાનો છે. Now from the definition of A interior, clearly we can say that A interior is a subset of A. કારણ કે A interior ની definition તમને યાદ હોય તેમાં લીધું હતું X belongs to A such that SRX contained in A. બરાબર છે. એટલે એના જે પોઈન્ટ આપણે ચૂઝ કરવાનો છે એ માંથી લેવાનો છે. એટલે A interior હંમેશા એનો સબસેટ થશે. એટલે અહીંયા આ જે સેટ A છે 1, 2, 9 અને 95 વાળો, એનો ઇન્ટિરિયર એ આ ચારમાંથી જ કોઈ પોઈન્ટ હોવો જોઈએ, એની બહાર તો જઈ શકશે નહીં. લિમિટ પોઈન્ટ હોય તો આપણે આખી રિયલ લાઈન આર ચેક કરવી પડે. જ્યારે ઇન્ટિરિયર પોઈન્ટમાં તો જે સેટ છે એ સેટમાંથી જ પોઈન્ટ લેવાના છે. રાઈટ. ઓકે, નાઉ લેટ અસ ચેક ફોર ધ 1. 1 છે એ ઇન્ટિરિયર પોઈન્ટ થશે કે નહીં. હવે 1 આપણે લઈએ તો 1 માટે કોઈ પણ r ગ્રેટર ધેન 0 માટે SR1 એ શું મળશે? This will be 1 minus r to 1 plus r open interval. કારણ કે ખબર છે કે રિયલ લાઈન r હોય વિથ યુઝ્યુઅલ મેટ્રિક તો SR a શું થાય? It is nothing but a open interval a minus r to a plus r. હવે r આપણે કોઈ પણ નાનામાં નાનો લઈએ, r કોઈ પણ નાનામાં નાનો ચૂઝ કરીએ તો SR1 છે એ ક્યારે a માં આવશે? r નાનામાં નાનો ચૂઝ કરીએ છીએ, આખે આખો SR1 ક્યારે એમાં આવશે? નહીં આવે. કારણ because the reason is that SR1 is an open interval. SR1 છે એક ઓપન ઇન્ટરવલ છે. ઓપન ઇન્ટરવલ કોઈ પણ ગમે એટલો નાનામાં નાનો લ્યો એની અંદર ઇન્ફાઇનાઇટ મેની પોઈન્ટ્સ હોય, જ્યારે એ તો ફાઇનાઇટ છે. બરાબર છે, એ ફાઇનાઇટ છે એટલે આપણે એના માટે ફાઇનાઇટ સેટની અંદર ઇન્ફાઇનાઇટ મેની એલિમેન્ટ્સ તો આવી ના શકે. સો ધીસ કેન નોટ બી સબસેટ ઓફ A ફોર એની R. કોઈ પણ નાનામાં નાનો R ચૂઝ કરશો તો આ ક્યારેય એની અંદર નહીં આવે. સો 1 કેન નોટ બી ઇન A interior. Now with the same argument we can say that 2, 9 and 95 may not be they cannot be in A interior. So here A interior is empty set, is an empty set phi. એટલે આ જે સેટ A છે એ સેટ માટે ઇન્ટિરિયર phi થશે. ઓકે, હવે સેમ સેટ લઈએ એટલે કે સોરી સેમ મેટ્રિક્સ લઈએ અને A is equals to ઇન્ટરવલ 1, 2, 3 લઈએ. બરાબર છે, સેટ સેમ લીધો છે આપણે પણ એને ચેન્જ કરીએ છીએ. એટલે અહીંયા આપણી સિચ્યુએશન કેવી આવશે? રિયલ લાઈન R ક્લોઝ ઇન્ટરવલ 1 ટુ ઓપન ઇન્ટરવલ 3. એ ઇન્ટિરિયર છે તો એ ઇન્ટિરિયર તો એનો સબસેટ છે. બરાબર છે, એ ઇન્ટિરિયર એનો જ સબસેટ થાય છે. હવે એના એલિમેન્ટ્સમાંથી કયા કયા એલિમેન્ટ્સ એના ઇન્ટિરિયર પોઈન્ટ થશે એ ચેક કરીએ આપણે. સૌથી પહેલા 1 થી શરૂઆત કરીએ. 1 એનું ઇન્ટિરિયર પોઈન્ટ થશે કે નહીં? હવે 1 માટે આપણે જોવા જઈએ તો SR1 એ શું આપશે? SR1 જે છે એ 1 minus r to 1 plus r આપશે.
બરાબર છે, 1 માઇનસ આર ટુ 1 પ્લસ આર. આ 1 માઇનસ આર ટુ 1 પ્લસ આર જે છે એ કંઈક આવું હશે. અહીંયા 1 માઇનસ આર અને આ બાજુ 1 પ્લસ આર. તો એમાં 1 થી નાનો પાર્ટ એટલે કે 1 માઇનસ આર થી 1 સુધીનો પાર્ટ, આ જે પોર્શન છે એ પોર્શન એનો સબસેટ નહીં થાય. બરાબર છે, એટલે કે આ જે ટર્મ્સ છે ઓપન ઇન્ટરવલ ધેટ કેન નોટ બી સબસેટ ઓફ એ. એટલે 1 એનું ઇન્ટિરિયર પોઈન્ટ નહીં થાય. 1 થી નાનો કોઈ પણ આપણે x લઈએ એટલે કે x બિલોંગ્સ ટુ ઇન્ટરવલ 1 to 3. x જે છે એ 1 થી 3 ની વચ્ચે કોઈ પણ લઈએ. હવે એ જે x છે એ x માટે આપણી પાસે બે પોસિબિલિટી રહી. x કાં તો 1 ની નજીક હોય, x કાં તો 3 ની નજીક હોય. ત્રીજી પોસિબિલિટી એક્ઝેક્ટ મિડલમાં હોય 1.5, બે સાથે સરખું ડિસ્ટન્સ આપશે. બરાબર છે, એટલે x માટે આમ જોવા જઈએ તો ત્રણ પોસિબિલિટી, x કાં તો 1 ની નજીક હોય, x કાં તો 3 ની નજીક હોય, અથવા તો x એક્ઝેક્ટલી 1.5 હોય. ધારો કે x એક્ઝેક્ટલી 1.5 છે, બરાબર છે, તો એ 1.5 સાથે હાફ રેડિયસનો ઓપન બોલ લઈએ. 1.5 સાથે હાફ રેડિયસ એટલે કે 5 રેડિયસનો ઓપન બોલ લઈએ તો એ શું મળશે? સોરી, આમાં તો 1 ને 3 છે, 0 ને 3 નથી, એમ સોરી. એટલે ત્યાં 1.5 ની મિડલ પોઈન્ટ 2 આવશે. બરાબર, મિડલ પોઈન્ટ 2 આવશે. ઓકે, સો 2 સાથે 0.5 રેડિયસ લઈએ એટલે આપણે મળશે 1.5 to 2.5 which is entirely contained in A, કારણ કે એ તો ક્લોઝ ઓપન ઇન્ટરવલ 1 to 3 છે. બરાબર છે, એમાં 1.5 થી 2.5 આવી જાય. એટલે 2 જે છે એ એનું ઇન્ટિરિયર પોઈન્ટ થશે, કારણ 2 માટે એટલીસ્ટ એક રેડિયસ r equals to 0.5 મળે છે કે જેથી SR2 is entirely contained in A. So 2 is an interior point of A. Now if we take x between 1 and 2 એટલે કે x જે છે એ 1 ની વધારે નજીક છે એવું કન્સિડર કરીએ આપણે. એટલે કે x છે એ કોઈક અહીંયા ક્યાંક હશે. બરાબર છે, x છે એ 1 ને 2 ની નજીક અંદર વચ્ચે છે, તો x છે એ અહીંયા ક્યાંક હશે. એના માટે સેમ રેડિયસનો બોલ, સોરી, એ 1 ની નજીક છે તો આપણે 1 અને x થી હાફ રેડિયસ વાળો બોલ લઈ લઈએ. 1 અને x ની હાફ રેડિયસ વાળો બોલ કન્સિડર કરીએ તો આખે આખો બોલ 1 3 માં આવી જશે. એટલે 1 અને 1 ની નજીકના કોઈ પણ x છે એનું ઇન્ટિરિયર પોઈન્ટ થઈ જવાનું છે. સેમ સિચ્યુએશન 3 માં નજીકના પોઈન્ટ લઈએ. બરાબર છે, સેમ સિચ્યુએશન 3 ની નજીકના પોઈન્ટ લઈએ તો શું થાય? તો કે 3 અને x એ બંને વચ્ચેના ડિસ્ટન્સ થી હાફ રેડિયસ વાળો બોલ લઈ લ્યો તો એ પણ આખે આખો સેટમાં આવી જશે. બરાબર છે, તો એ x જે છે એ પણ એનું ઇન્ટિરિયર પોઈન્ટ થઈ ગયું. તો અહીંયા ઇન્ટિરિયર પોઈન્ટ આપણે ક્યાં ક્યાં મળે છે? એ ઇન્ટિરિયર ઇઝ ઇક્વલ્સ ટુ ઓપન ઇન્ટરવલ 1 to 3, કારણ કે આપણે ઓપન ઇન્ટરવલ 1 to 3 માંથી x લઈએ તો x કોઈ પણ x માટે આપણે બતાવી શકીએ છીએ કે એનો ઇન્ટિરિયર પોઈન્ટ થાય છે. હવે આ વસ્તુ લખવી કઈ રીતે? ધારો કે એનો ઇન્ટિરિયર 1 3 થાય છે, લખવું કઈ રીતે? તો એ હું તમને કહું. x belongs to open interval 1 3, રાઈટ? x belongs to open interval 1 3 લઈએ છીએ. હવે r is equals to 1/2 times minimum of distance between x and 1 and distance between x and 3. આ કન્સિડર કરો. r is equals to 1/2 times minimum of distance between x to 1 and x to 3. એટલે અહીંયા distance between x and 1 એટલે શું થાય? તો કે x થી 1 વચ્ચેનો ડિસ્ટન્સ. ડિસ્ટન્સ between x and 3 એટલે શું થશે? x થી 3 વચ્ચેનો ડિસ્ટન્સ એમાંથી જે નાનું હોય એ નાનું એટલે મિનિમમ આપણે એમાંથી ચૂઝ કરી લીધું ને એનું લઈ લેવાનું હાફ. તો આ રેડિયસ સાથેનો બોલ SRX જે છે એ શું મળશે? તો કે x minus r to x plus r મળશે. and this is entirely contained in close open interval 1 to 3. બરાબર છે, એ જે છે એ આખે આખો
1 2 3 ની વચ્ચે આવી જશે, કારણ કે આપણે શું લીધું છે તો કે x પોઈન્ટ થી 1 નું ડિસ્ટન્સ લીધું, x પોઈન્ટ થી 3 નું ડિસ્ટન્સ, એમાંથી જે નજીક હોય એટલે કે x ની પોઝિશન ચૂઝ કરીએ છીએ આપણે કે x કોની વધારે નજીક છે, જેની વધારે નજીક હોય એનાથી હાફ રેડિયસ વાળો બોલ લઈ લેવાનો. તો એ બોલ તો આપણે આમાં જવાનો છે, બરાબર છે. આને લખવું હોય તો એ r જે ચૂઝ કરવાનું છે r આ રીતે ચૂઝ કરવાનું. સો હિયર a ઇન્ટિરિયર ઇઝ 1/3. હવે એક વસ્તુ હોમવર્કમાં આપું છું. અહીંયા આપણે જે ચૂઝ કરેલું છે એ 2 થી 2 એક્ઝામ્પલ, એટલે કે a ઇઝ ઇક્વલ્સ ટુ 1 2 9 95. આ 1 to 9 95 માં કોઈ મહત્વ નથી આંકડાનું, ત્યાં કોઈ પણ ફાઇનાઇટ સેટ લઈ શકાય છે. અને a ઇઝ ઇક્વલ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ 1 to 3, ક્લોઝ ઓપન ઇન્ટરવલ 1 to 3. આ બંને સેટમાં ઇન્ટિરિયર તમારે ફાઇન્ડ કરવાનો છે રિયલ લાઇન r વિથ ડિસ્ક્રીટ મેટ્રિક. a is equals to 1 to 9 અને 95 અને a is equals to close interval 1,3, close open interval 1,3. આ બંને માટે ઇન્ટિરિયર તમારે a ઇન્ટિરિયર ફાઇન્ડ કરવાના છે. શું થાય એ તમને હોમવર્કમાં આપું છું. ખાસ ધ્યાન રાખજો, ડિસ્ક્રીટ મેટ્રિક છે, બરાબર છે. ઓકે, આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ લ્યો. જો કે યાદ રહી જાય છે રિયલ લાઇન r વિથ ડિસ્ક્રીટ મેટ્રિકમાં 1 to 995. 1 to 995 માં હતો ને તમે ABCD કોઈ પણ 4 પોઈન્ટ લઈ શકો છો. ABCD આર રિયલ નંબર્સ, 4 નહીં 5 કોઈ પણ લઈ શકાય, ફાઇનાઇટ નંબર લઈ શકે છે. ફાઇનાઇટ સેટ હોવો જોઈએ, ફાઇનાઇટ સબસેટ ઓફ રિયલ લાઇન r. અને બીજામાં a ઇક્વલ્સ ટુ ક્લોઝ ઓપન ઇન્ટરવલ 1 to 3. ક્લોઝ ઓપન ઇન્ટરવલ 1 to 3 ની ઓપન ક્લોઝ લઈ શકો છો, બંને ક્લોઝ લઈ શકો, બંને ઓપન. એ બધા માટે તમે વિચારી જોજો કે શું થાય ઇન્ટિરિયર, બરાબર છે. એ તમને હોમવર્ક આપું છું. ઓકે, નાઉ લેટ અસ ગો ફોર ધ પ્રોપર્ટીઝ. આમાં એક્ઝામ્પલમાં કોઈને કઈ ખ્યાલ ના આવ્યો એવું હોય તો મને કહી દો કે ઇન્ટિરિયર પોઈન્ટ શું કામે થાય છે અને શું કામે નથી થતું. ઓકે, let's go for the properties. A and B, these two are two subsets of a matrix space XD. Then first property is A interior is an open set. Same property આપણે ક્લોઝડ માટે જોયું હતું. A closure is a closed set, બરાબર છે. અહીંયા જે છે શું છે તો કે A interior is an open set. હવે જોઈએ એ પ્રોપર્ટી આપણે પ્રૂવ કરીએ. આ પ્રોપર્ટી પ્રૂવ કરું એ પેલા એક બીજી પ્રોપર્ટી જે હમણાં આમાં આ લિસ્ટમાં છે, આ પીપીટીના લિસ્ટમાં પણ ત્રીજા ચોથા નંબર ઉપર છે, એ હું પહેલા પ્રૂવ કરું છું કારણ કે એની મારે જરૂરિયાત છે. ઓકે, તો ફર્સ્ટ પ્રોપર્ટી જે છે એ પ્રોપર્ટી, if A is a subset or equals to B, then A interior is a subset or equals to B interior. ક્લોઝરમાં આપણે જોયું હતું A subset or equals to B, then A closure is subset or equals to B closure. ઓકે, લેટ અસ પ્રૂવ ઇટ. આને પ્રૂવ કરવી હોય તો શું કરવું પડે તો કે એક સેટ છે એ બીજાનો સબસેટ છે એવું બતાવવું છે. તો શું કરવાનું તો કે x બિલોંગ્સ ટુ A ઇન્ટિરિયર લેવાનો, બરાબર છે, અને x બિલોંગ્સ ટુ B ઇન્ટિરિયર બતાવી દઈએ તો આપણું કામ પૂરું થઈ જશે. સો x બિલોંગ્સ ટુ A ઇન્ટિરિયર લઈએ. હવે x બિલોંગ્સ ટુ A ઇન્ટિરિયર છે એનો મિનિંગ શું થાય? There exists a radius r greater than 0 such that SRX is entirely contained in A. SRX is entirely contained in A. બરાબર છે. ઇન્ટિરિયર પોઈન્ટ ડેફિનેશન એક એવી રેડિયસ મળશે કે જેનો સાથેનો ઓપન બોલ આખે આખો સેટ એમાં આવી જાય. ઓકે, નાઉ A is a subset of B. A છે એ B નો સબસેટ છે. તો આનો મિનિંગ શું થાય? એક એવી રેડિયસ r એક્ઝિસ્ટ થાય છે કે જેથી SRX છે એ B નો સબસેટ થશે. તો એનો મિનિંગ શું થાય? x belongs to B interior, કારણ કે x જે છે એ B નો પોઈન્ટ તો થવાનો છે, કારણ કે x A ઇન્ટિરિયર માં હોય તો A માં આવી જાય, A માં હોય તો B માં આવે, કારણ કે એ આખો B નો સબસેટ છે. તો એ x B ના પોઈન્ટ માટે આપણે એવી રેડિયસ r મળે છે કે જેથી SRX is entirely contained in B, right? Okay,
So here we can say that A is subset or equals to B implies A interior is subset or equals to B interior. Okay. Now let us go for the next property. બીજી પ્રોપર્ટી પ્રૂવ કરીએ. A interior is an open set. A interior ને ઓપન સેટ પ્રૂવ કરવો છે, બરાબર છે. તો એના માટે શું કરવું પડે? ઓપન સેટ બતાવવા માટે આપણે શું કરવું પડે? કે એમાંથી એક પોઈન્ટ લેવાનો, પોઈન્ટ અને સેટની વચ્ચે આખે આખો બોલ ફિટ થઈ જવો જોઈએ, બરાબર છે. સો લેટ અસ ટેક પોઈન્ટ x from A interior. તો હવે આપણે કરવાનું શું થાય? તો કે AX અને A interior બંનેની વચ્ચે આખે આખો એક બોલ સેટ થઈ જવો જોઈએ, બરાબર છે. ઓકે. Then there exists a radius r greater than 0 such that SRX is entirely contained in A. કારણ A interior ની definition, બરાબર છે. SRX is entirely contained in A. Now from that we can say that SRX interior is contained in A interior. SRX interior is contained in A interior. કારણ કે હમણાં જ આપણે જોયું હતું A subset or equals to B હોય તો A interior subset or equals to B interior થાય, બરાબર છે. અહીંયા SRX contained in A છે તો SRX interior is contained in A interior. Okay. There is one more property which I am going to use without proving it right now, and that is any set A is open if and only if A is equals to A interior. કોઈ પણ સેટ ઓપન હોય તો એ એનો ઇન્ટિરિયર એ પોતે ને પોતે થાય, બરાબર છે. અને A equals to A interior થતું હોય તો એ સેટ ઓપન પોતે થાય. એમાં આપણે પ્રૂવ કરશું, આ પ્રોપર્ટીના લિસ્ટમાં જ છે એને પ્રૂફ, એ પ્રૂવ કરશું હમણાં. પણ એનો અત્યારે પહેલા ઉપયોગ કરવો છે મારે. અને આમે આપણે જ્યારે ઇન્ટિરિયરની ડેફિનેશન જોઈ હતી ત્યારે જોયું હતું કે ઇન્ટિરિયર જે પોઈન્ટ હોય, જો એ સેટ ઓપન હોય તો દરેકે દરેક પોઈન્ટ એનો ઇન્ટિરિયર પોઈન્ટ થઈ જાય, બરાબર છે. એટલે એ પ્રૂફ આપણે જોઈ હતી. હવે અહીંયા આનો જે મારે ઉપયોગ કરવો છે કઈ રીતે કરવાનો છે? તો કે SRX જે છે એ SRX એટલે કે ઓપન સ્ફિયર એક ઓપન સેટ છે એવું આપણે પ્રૂવ કરેલું છે, બરાબર છે. હવે SRX ઓપન હોય તો એનો ઇન્ટિરિયર એના બરાબર એ પોતે જ થાય. સો હિયર SRX is contained in A interior, and reason is that SRX is open, so SRX interior is nothing but SRX. So what we have is we had taken X from A interior and get a ball SRX which is fit between X and A interior, બરાબર છે. એક આપણે પોઈન્ટ લીધો તો A interior માંથી, તો એ પોઈન્ટ અને સેટ બંનેની વચ્ચે એક ઓપન બોલ ફિટ થઈ જાય છે. સો A interior is an open set. Okay. Now let us go for the next property, third one. A interior is the largest open set such that A interior is contained in A. A interior છે it is the largest open set contained in A. આવું જ રિઝલ્ટ આપણે ક્લોઝર માટે જોયું હતું. ક્લોઝર ઇઝ smallest closed set which is contained in A. See, A ક્લોઝર અને A interior કોઈ પણ ત્રણ ટર્મ આપી દીધા હોય, એક કોઈ પણ એક સેટ A લઈએ છીએ આપણે. આની બહારની વસ્તુ તમને કહું છું, એક વધારાની બીજી જાણવા માટેની વસ્તુ. કોઈ પણ એક સેટ આપણે A લઈએ, બરાબર છે. તો સેટ A માટે આપણે ઇન્ટિરિયરનો સેટ જોયો છે અને એના ક્લોઝરનો સેટ જોયો છે. તો એ ત્રણ વચ્ચે રિલેશન શું આવી શકે? તો કે A interior is a subset of A and A is a subset of A closure.
બરાબર છે. A interior is a subset of A અને A is a subset of A closer. હવે A interior જે છે એ ઓપન છે, A closer જે છે એ ક્લોઝડ છે. બરાબર છે. A interior છે એ ઓપન છે અને A closer છે એ ક્લોઝડ છે. હવે A interior છે ઓપન સેટ કેવો થાય છે? ધીસ ઇઝ ધ લાર્જેસ્ટ વન, એટલે કે એને કન્ટેન કરતો હોય એવો સૌથી મોટામાં મોટો સેટ છે. એટલે કે A interior A અને A એ બંનેની વચ્ચે કોઈ ઓપન સેટ તમને નહીં મળે. A interior એટલે કે કોઈ પણ એક એવો સેટ F કે જે ઓપન હોય એવો એક્ઝિસ્ટ નહીં થાય such that A interior is contained in F and F is contained in A. એટલે કે A અને A interior ની વચ્ચે કોઈ ઓપન સેટ નહીં આવે. સેમ વસ્તુ ક્લોઝ સેટ માટે થશે. A અને A ક્લોઝર ની વચ્ચે કોઈ ક્લોઝડ સેટ નહીં આવે, કારણ કે A ક્લોઝર ઇઝ ધ સ્મોલેસ્ટ ક્લોઝ સેટ which is containing A, જે A ને કન્ટેન કરે છે. ખ્યાલ આવે છે? આખી જે સિચ્યુએશન મળે છે એની અંદર સમાયેલો સૌથી મોટામાં મોટો સેટ એ ઇન્ટિરિયર થાય, અને એ જેમાં સમાયેલો હોય એવો સૌથી નાનામાં નાનો સેટ ક્લોઝડ સેટ એ ક્લોઝર થાય. તો આ પ્રકારની સિચ્યુએશન છે એ ઇન્ટિરિયર એ અને એ ક્લોઝર વચ્ચે. A interior is a subset of A and A is a subset of A closer. A interior અને A ની વચ્ચે કોઈ ઓપન સેટ નહીં મળે અને A અને A ક્લોઝર ની વચ્ચે કોઈ ક્લોઝડ સેટ નહીં મળે. એના ક્લોઝડ સેટની ગણતરી કરવા જોઈએ તો નેક્સ્ટ ક્લોઝ સેટ એ જ આવશે, બીજા કોઈ નહીં હોય. બરાબર છે? ઓકે. ના સમજાણું હોય ટેન્શન નહીં લેવાનું, યુનિવર્સિટીની એક્ઝામમાં આવું કોઈ પૂછતું નથી. આ માત્ર તમારા સમજવા માટે છે. બરાબર છે? ના સમજે તો ટેન્શન ના લેતા, આ સાહેબે કીધું પણ સમજાણું નહીં. યુનિવર્સિટી એક્ઝામમાં કોઈ નહીં પૂછે. ઓકે. આ હું તમને એટલા માટે કહેતો હતો કે તમને થોડીક સિચ્યુએશનને ઇમેજિનેશન કરવામાં ઇઝી રહે. લાર્જેસ્ટ કહીએ છીએ, સ્મોલેસ્ટ કહીએ છીએ, તો એ લાર્જેસ્ટ ને સ્મોલેસ્ટ એટલે એકચ્યુઅલી થાય શું એ વસ્તુ સમજવામાં ઇઝી, એટલા માટે હું તમને કહેતો હતો. બાકી કોઈ પરીક્ષામાં નહીં પૂછે. Okay, so here what we have to prove, A interior is the largest open set such that A interior is contained in A. આમાંથી આપણે બે વસ્તુ પ્રૂવ કરી દેલી છે. A interior subset or equals to A, it's by definition, and open set થાય. એ બે વસ્તુ આપણે પ્રૂવ થઈ ગઈ છે. A interior subset or equals to A એ ડાયરેક્ટલી ડેફિનેશન ઉપરથી કહી શકાય છે, અને ઓપન સેટ થાય હમણાં આપણે ઉપર જ પ્રૂવ કર્યું છે. બાકી શું વધે છે? ઇટ ઇઝ ધ લાર્જેસ્ટ વન. બરાબર છે? એ જે છે એ લાર્જેસ્ટ છે એવું બતાવવાનું છે. લાર્જેસ્ટ છે એવું બતાવવું હોય તો શું કરવું પડે? તો કે બીજો કોઈ પણ એક ઓપન સેટ લેવાનો, G ઓપન સેટ such that G is contained in A. કોઈ પણ એક વસ્તુને મોટી બતાવી તો શું કરવાનું? તો કે બીજી કોઈ પણ એક રેન્ડમ વસ્તુ લઈ લેવાની, એના કરતા મોટી છે એટલે બધા કરતા મોટી થઈ ગઈ. આર્બિટરી સેટ લઈ લીધો એટલા માટે. બરાબર છે? ઓકે. G ઓપન છે such that G is contained in A interior. તો આપણે બતાવવાનું શું થાય? We claim that G is contained in A interior. જો G છે એ interior માં આવી જતો હોય તો A interior સૌથી મોટો સેટ થઈ ગયો, કારણ કે કોઈ પણ એક રેન્ડમ ઓપન સેટ લીધો હતો અને એ ઓપન સેટ કરતા આપણે એને A interior ને મોટો બતાવી દઈએ છીએ. અને આ તો ડાયરેક્ટલી થવાનું છે. કઈ રીતે થશે? G is a subset of A, right? From that we can say that G interior is a subset of A interior, and from that G is a subset of A interior, because the reason is that G is an open set. અને હમણાં જ આપણે જોયું હતું કે G ઓપન સેટ હોય તો એનો ઇન્ટિરિયર પોતે ને પોતે થાય, અને ઇફ એન્ડ ઓન્લી રિઝલ્ટ જે આપણે હમણાં પ્રૂવ કરશું. બરાબર છે? આ બધી પ્રોપર્ટીનો લિસ્ટ છે, એમાં પ્રૂવ કરવાનું છે કે G is open if and only if G interior is equals to G. તો અહીંયા આપણે એ વસ્તુ લઈએ તો G subset or equals to A interior થઈ જશે. Therefore A interior is the largest open set which contains A. Okay. Just a minute.
નેક્સ્ટ પ્રોપર્ટી ઇઝ એ ઇન્ટિરિયર ઇઝ ઇક્વલ્સ ટુ એ ક્લોઝર. આપણે ત્યાં સુધી રાખીએ. મારે થોડુંક કામ છે એટલા માટે જવું પડશે, બરાબર છે. બાકીની પ્રોપર્ટી આપણે આવતીકાલે જોઈશું. ત્યાં સુધીમાં તમને જે હોમવર્કમાં આપેલું છે એ જોજો, એ ચેક કરો અને બીજા એક્ઝામ્પલ લઈને તમારી રીતે ચેક કરતા રહેજો.